हेलो फ्रेंड्स, स्वागत है हर्षाकुक गुजराती चैनल में। आज આપણે બનાવીશું ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી બજાર જેવો ચેવડો બનાવવો ખૂબ જ સહેલો છે। ફરાળી ચેવડા માટે બટેટાની પરફેક્ટ અને બજાર જેવી કતરણ કરવાની સાથે તળવાની અને ચેવડાનો મસાલો કરવાની આ બધી જ ટિપ્સ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ। ટેસ્ટી અને એકદમ બજાર જેવા ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા 3 જાડા અને મોટી સાઇઝના બટેટા લીધેલા છે। ફરાળી ચેવડો બનાવવા માટે આ રીતના મોટા બટેટાની પસંદગી કરવાની છે, જેના લીધે બટેટાની કતરણ લાંબી થાય અને થોડા જૂના બટેટાની પસંદગી કરવાની। માર્કેટમાં આ રીતના લાલ બટેટા પણ આવતા હોય છે, તો એમાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, પણ બધી જ માર્કેટમાં એ અવેલેબલ નથી હોતા। એટલે આજે આપણે બધાના ઘરમાં અવેલેબલ હોય એવા જ બટેટાથી આજે ચેવડો બનાવીશું। તો સૌ પ્રથમ આપણે બટેટાને છાલ ઉતારી લેવાની છે। તો આ રીતે આપણે બધા જ બટેટાને છાલ ઉતારી અને રેડી કરી લેવાના છે। તો અહીંયા બધા જ બટેટા છાલ ઉતારી અને રેડી થઈ ગયા છે। તો હવે એક મેન ઇન્ગ્રીડિયન્ટ્સ કે જેનાથી સ્ટાર્ચ એકદમ ઓછો થઈ જશે, તો અહીંયા બરફના ક્યુબ આ રીતે એડ કરી દેવાના। તો એમાંથી બધો જે સ્ટાર્ચ હશે એ બધો સ્ટોપ થઈ જશે અને બટેટા આપણા એકદમ વ્હાઈટ થઈ જશે। તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે। તો આને આપણે 20 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું, જેથી આપણા બટેટા એકદમ વ્હાઈટ થઈ જાય। 20 મિનિટ પછી હવે ફરાળી ચેવડા માટે બટેટાની કાતરી બનાવી લઈએ। તો તેના માટે તો આ રીતે આપણે બટેટાને રાખી અને એક નાઈફની મદદથી સ્લાઈસ કરી લઈએ। તો સ્લાઈસને ના તો વધુ પતલી કે ના તો વધુ જાડી, આ રીતની મીડિયમ સાઇઝની કરવાની છે। તો તમે આ રીતે તમને બતાવી દઉં, આ રીતની આપણે સ્લાઈસ કરવાની અને સ્લાઈસ કરી લીધા પછી ફરાળી ચેવડો આપણે એકદમ પરફેક્ટ બનશે। તો આ રીતે જ બધી સ્લાઈસ આપણે કરી લઈએ અને હવે સ્લાઈસને એક બાજુ કરી હવે અહીંયા વેફર બનાવવાનું મેં સ્લાઇઝર લીધેલું છે। જો તમારી પાસે જે પ્રકારનું હોય એ પ્રકારનું તમે લઈ શકો, પણ વેફર અહીંયા આપણે બહુ જાડી નહીં અને પતલી પણ નહીં, એ રીતે બનાવવાની છે। તો હવે આપણે બટેટાની 2 સ્લાઈસ લઈ અને આ રીતે ઘસવાથી બટેટાની નાની નાની સ્લાઇસીસ નીચે પડશે। તો હવે હું તમને બતાવી દઉં, તો આ રીતની આપણી ચેવડાની વેફરની કતરણ થશે। તો મિત્રો એક બીજી પણ હું તમને રીત બતાવી દઉં। તો એ જ સ્લાઇઝર ઉપર આપણે બટેટાને લઈ અને આ રીતે બટેટાની સ્લાઇસીસ કરી લેવાની અને એ વેફર હું તમને બતાવું તો આ રીતે આંગળી દેખાય છે એ રીતની પતલી કટિંગ કરવાની અને હવે બધી જ સ્લાઇઝરને આપણે ભેગી કરી અને કટિંગ કરીશું। તો એક આ બીજી રીત છે, તો એને આ રીતે ભેગી કરી અને તમે નાઈફની મદદથી આ રીતે આપણે કટ કરી લેવાની। જે સાઈઝની આપણે પહેલાં કટિંગ કરી હતી એ જ રીતની બધી જ સ્લાઇસીસ તૈયાર થશે। તો તમને જે રીત ફાવે એ રીતથી તમે બનાવી શકો છો। હવે આપણે 2 પાણી એને વોશ કરી લેવાની છે, જેથી અંદર રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય। તો આ રીતે આપણે 2 પાણીથી એને વોશ કરી લઈશું અને જે ગંદુ પાણી નીકળે એને આપણે ફેંકી દેવાનું છે। હવે બધી જ સ્લાઇસીસને આપણે એક નેપકિનમાં આ રીતે પોળી કરી દેવું, એનું મોઇશ્ચર ઉડે ત્યાં સુધી આપણે એને આ રીતે પોળી કરી દેવાની છે અને ઉપરથી આ રીતે એક નેપકિન લઈ અને એનું પાણી બધું સુસાઈ જાય એ રીતે આપણે પ્રોસેસ કરી લેવાની, જેથી અંદર રહેલું બધું જે મોઇશ્ચર છે એ બધું જ નેપકિનમાં સુસાઈ જશે અને આપણી આ સ્લાઇસર જે તૈયાર કરી છે એકદમ આપણો હાથ મોઇશ્ચર નહીં થાય અને એવી કોરી થઈ જશે। તો હવે આને આપણે તળી લઈએ। તો એના માટે મેં તેલ પહેલેથી ગરમ કરવા મૂકેલું હતું અને એક ટુકડો નાખીને જોઈ લઈએ તો એ તરત જ ઉપર આવે છે, તો મીન્સ આપણું તેલ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે બધી સ્લાઇસ અંદર નાખી
અને એને ધીમા તાપે તળી લેવાની છે. અને શરૂઆતમાં જ્યારે આપણે વેફર અંદર ઉમેરીએ ત્યારે આપણે એક આવી સળી લઈ અને એને આ રીતે છૂટી કરી દેવાની, જેથી અંદર એકબીજાની સાથે ચીપકે નહીં. અને એક બાજુ તળાય એટલે આ રીતે ઉપર નીચે કરી અને એને તળી લેવાની. તો મિત્રો, જો તમે આ ચેવડો ફરાળી એકવાર ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. અને ફરાળમાં આ ચેવડો બહાર જેવો ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. અને તમે એકવાર બનાવી લેશો તો બહારનો ચેવડો પણ ભૂલી જશો. તો હવે બધી જ સ્લાઇસર તળાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈએ. અને હવે આપણે એમાં અંદર ઉમેરવાના સિંગદાણા. તો મેં અહીંયા અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે અને એને આપણે ગરમ તેલમાં આ રીતે ચલાવતા રહી અને તળી લઈશું, જેથી સિંગદાણા બળી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું. તો સિંગદાણા તળાઈને તૈયાર થઈ ગયા છે, ચેવડામાં ઉમેરી દઈએ. હવે આપણે મીઠા લીમડા લીધો છે, એને પણ તળીને અંદર ઉમેરી દઈએ. તો હવે મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે અહીંયા મેં સિંધાલું મીઠું લીધું છે, અડધી ચમચી જેટલું. અને હવે કાળા મરીનો પાવડર ઉમેરેલો છે, અડધી ચમચીથી થોડો ઓછો. અને હવે લાલ મરચું પાવડર આપણે અડધી ચમચી ઉમેરીશું. તીખું ખાતા હોય તો તીખું મરચું પણ તમે ઉમેરી શકો. હવે આપણે બહાર ગળ્યો ને ખાટો મીઠો આવે છે, તો એના માટે આપણે ગળપણ માટે દળેલી સુગર 1 ચમચી ઉમેરી છે. અને 1 પિંચ જેટલું આપણે અહીંયા સેટ્રિક એસિડ ઉમેરેલું છે. તો બહારના ચેવડામાં ખાટો મીઠો બનાવવા માટે સેટ્રિક એસિડ ઉમેરવામાં આવે છે, તો એ ઉમેરી દેવાનું. અને આ રીતે ચેવડાને મિક્સ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો. અને એક વખત આપણે હાથથી આ રીતે મિક્સ કરી તો તૈયાર છે ફરાળી. તમે જોઈ શકો આનો અવાજ એકદમ ક્રિસ્પી એવો ફરાળી ચેવડો તૈયાર છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. સારી લાગી હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય. તો મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.